નમસ્કાર, સુપ્રભાતમ, ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ તત્સંલગ્ન ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી, તેને સંલગ્ન કેસીજી કચેરી અમદાવાદ અને તેમાં કાર્યરત સંધાન અને ઇનોવેશન ક્લબ પ્રકલ્પમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આઈડિયા ટુ ઇમ્પેક્ટ ઇનોવેશન અનપ્લગ્ડના આ ત્રીજા એપિસોડમાં આપ સૌનું પુનઃ સ્વાગત છે. આજનો આ એપિસોડ આજે વિશેષ એપિસોડ છે અને એ વિશેષ એપિસોડનું નામ છે સ્ત્રી સન્માન. ભારતીય પરંપરામાં યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતાઃ, જ્યાં સ્ત્રીઓનું પૂજન થાય છે ત્યાં દેવો પણ પ્રસન્ન રહે છે. એ ન્યાયે ગાર્ગી, સીતા, સાવિત્રી, અહલ્યાબાઈ હોલકર આવા અનેક નારી રત્નોથી આવતા હમણાં આપણા મહામહિમ પરમ સન્માનનીય શ્રી દ્રૌપદીબેન મુર્મુ સાહેબા સુધી બહેનોનો આદર કરવો અને તેમણે જે પોતાના જીવન પાથેય દરમિયાન જે કંઈ ઉત્કૃષ્ટ પ્રાપ્ત કર્યું છે તેને સમાજ સુધી પહોંચાડવું, તે આપણી ભારતીય પરંપરા રહી છે. આજના એપિસોડમાં આવા જ એક ઉદ્યોગ સાહસિક યુવા શ્રી શ્વેતા પ્રજાપતિ મેડમ આપણી સાથે છે. તો હું આ ત્રીજા એપિસોડમાં આપ સૌ વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીઓ, અધ્યાપક મિત્રો અને તમામ જિજ્ઞાસુ દર્શક મિત્રો વતી એમનું હાર્દિક સ્વાગત કરું છું. અને મારી સાથે ઉપસ્થિત ડૉક્ટર ઇજન વૈદ્ય, ઇનોવેશન ક્લબના ઓએસડી, સાથે આપને પુનઃ કહી દઉં ડૉક્ટર શ્વેતા પ્રજાપતિ અને અમારી વિદ્યાર્થીની શ્રી ઈશા રાણા, ગવર્મેન્ટ કોમર્સ કોલેજ ગાંધીનગર. પુનઃ આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ઇજન સરને વિનંતી કરું છું કે તેઓ આજનો એપિસોડ પ્રારંભ કરે. મિત્રો, you are on stage, 100 people staring at you, waiting for you to start talking, and boom, your brain hits delete button. You forget every word you are about to say. Brain fog it is. You send a message, someone leaves you on a read for hours, and suddenly your brain convinces you that you have ruined a friendship, lost your job, and might have to move to a new city. Welcome to overthinking. Raise your hand if you have ever scrolled Instagram reels until 3 a.m. only to wake up sleepy, exhausted, and questioning all your life decisions. Friends, social media gives instant dopamine, but in the long run, it changes how your brain works, and not always better. But what if we can say that we could use a technology to reverse this effect? What if AI and neuroscience could help us take control instead of losing it? That's what today's guest Sweta Prajapati is working on with her startup CerboTech. Yes friends, we have an absolutely inspiring guest. She is a trailblazer in brain-computer interface technology, working on cutting-edge neuroscience solutions for mental health and cognitive enhancement. Her innovation has been validated by IIT Gandhinagar and recognized by Google for AI Startups Academy. But what's even more inspiring, friends, is that her own struggle with depression led her to create a tech-driven solution and in fact a revolution in mental health. We are going to dive deep into the journey of Sweta Prajapati. And welcome, Sweta. Thank you. My first question to Sweta is that મને શિવમંગલ સિંહ સુમનની એક પંક્તિ યાદ આવે છે, બાંધ લેંગે એક દિન ધાર કો, अब भी जो न रुके तो क्या. મિત્રો, આવા ના રોકાયેલા સ્ટાર્ટઅપ એન્ટરપ્રિન્યોર આપણી વચ્ચે આજે હાજર છે. તો શ્વેતા, બિફોર વી ડાઇવ ડીપ ઇન્ટુ ધ ટેક વર્લ્ડ, લેટ્સ રિવાઇન્ડ અ બિટ. યુ ફેસ્ડ ડિપ્રેશન early in your career, and instead of succumbing to it, you rather faced it and challenged it. Can you take us back to that particular moment? It was a bit roller coaster ride for me,
પણ અગર હું શરૂઆત કરું તો લાઈક સ્કૂલ ટાઈમે આઈ વોઝ લાઈક અબવ એવરેજ ગર્લ. ફર્સ્ટ નથી આવતી હું, બટ હા અબવ એવરેજ તો હતી જ. સો પછી ધીરે ધીરે મેં લાઈફમાં આઈ ડોન્ટ નો અત્યારે શું વર્ડ યુઝ થાય છે, કેટી ઓર બેકલોગ્સ, મેં લાઈફમાં ક્યારે ફેલિયર નથી જોયું. લાઈક એઝ આઈ સેડ, સો ધીરે ધીરે જ્યારે મારું બેચલર્સ ફિનિશ થયું ને પછી માસ્ટરમાં આવી, there were some events happen અને that's how it occurs. ત્યારે I look young but I am not. That time mental health was not even a known word. Nobody talks about it. So જ્યારે મને એ ખબર પડી કે કંઈક મારા બ્રેઇનમાં થાય છે અને એનાથી મારું બોડી રેઝિસ્ટ નથી કરી શકતું એ પેઇન, અને એનાથી મને બોડી રિલેટેડ ઘણા બધા ઇશ્યુઝ થવા માંડ્યા, લંગ્સ, બ્લડ, મેની મોર થિંગ્સ. And reports are always seen normal, so doctors always shock કે what is happening, but brain પાસે પાવર છે. હમણાં જ મને રિસેન્ટલી ખબર પડી હતી, એક બહુ જ સરસ પોડકાસ્ટમાં જ એક ડૉક્ટરે રિવીલ કર્યું હતું કે કેન્સર જેવી વસ્તુ એ બ્રેઇનના આ જ મેન્ટલ હેલ્થ ડિસઓર્ડર્સના લીધે થઈ રહી છે. લાઈક અગર તમે બહુ જ કોન્સ્ટન્ટ સ્ટ્રેસ feel karo cho, then it causes you a cancer. So it's like a... So one of the reasons. Yes, it's one of the reasons. So same happened with me. So when I was in masters, I did MCA. So tyare MCA was 3 years course, and I hardly been 3 months because hospital was my second home. And dhire dhire the problems came in. Even 5 to 6 times ambulance came to my college because I faint anywhere in a campus, even, and nobody knows me. They were like, you know, કોઈક એક mental girl છે જે ક્લાસમાં ક્યાંક રૂમ અરાઉન્ડ કરતી હોય, so nobody knows me. હું ક્યારેય, no, my friends were not there because I never interact with the world. So it was like કે કોઈ બી ક્લાસમાં જઈને બેસી જાઉં છું બિકોઝ નો બડી નોઝ કે માસ્ટર્સનો ક્લાસ ફર્સ્ટ યર સેકન્ડ યર ક્યાં ચાલી રહ્યું છે, શું ચાલી રહ્યું છે. એન્ડ દેટ્સ હાઉ ઇટ હેપન. બટ યુનિવર્સિટી ગીવ મી અ બિગ હેલ્પ. દેટ ટાઈમ યુ નો 3 કે વધારે કેટી આવે ને તો તમારે ડિટેન થવું પડે. તો મારા કેસમાં એવું હતું, બિકોઝ આઈ સબમિટેડ સમ મેડિકલ સર્ટિફિકેટ્સ એન્ડ ઓલ, માય ફેમિલી ડીડ દેટ. એન્ડ તો મને એવું હતું કે યુ નો ભલે કેટલા બી બેકલોગ આવે, કેટી આવે, યુ કેન ગો ટુ ધ નેક્સ્ટ યર. એમ કરતાં કરતાં હું ફાઇનલ યરમાં પહોંચી ત્યારે મારી પાસે 18 કેટી હતી. You won't believe, I can show you my result. I passed with the first class with flying colors because my father's dream was that કે you know my daughter સારા માર્ક્સથી પાસ થવી જોઈએ અને સારી જગ્યાએ નોકરી ને એવું કરવી જોઈએ. સો યા, બટ સેકન્ડ યર આવતા આવતા આઈ ગોટ ટુ નો કે શું થઈ રહ્યું છે. સો મને ખબર પડી કે દુનિયાનો કોઈ માણસ મને ક્યોર નહીં કરી શકે જ્યાં સુધી હું મારી જાતે યુ નો ડિસાઇડ નહીં કરું ને મારું બ્રેઇનને એ રીતે ટ્રેન નહીં કરું. સો આઈ સ્ટાર્ટેડ વર્કિંગ ઓન યુ નો being a MCA science student, I started researching on brain, કેવી રીતે યુ નો સ્ટ્રેસ થાય છે, કેવી રીતે પેનિક એટેક્સ આવે છે મને, કેવી રીતે એન્ઝાયટી અટેક આવે છે, સિવિયર ડિપ્રેશન કોને કહેવાય, વોટ કોઝિસ ઇટ એન્ડ એવરીથિંગ. સો આઈ રિસર્ચ એવરીથિંગ એન્ડ સ્ટાર્ટેડ યુ નો પ્રેક્ટિકલિંગ ઓન માય સેલ્ફ. સો દેટ્સ હાઉ ઇટ સ્ટાર્ટેડ એન્ડ દેટ્સ હાઉ આઈ મને પોતાને બી ખબર પડી. અનેક વખત અનકોન્શિયસ થઈ ગયા, આપને દવાખાને લઈ જવા પડ્યા. ઇવન કોલેજના કોઈ તમારા મિત્રોને પણ ખબર નહોતી કે આમને શું થઈ રહ્યું છે. આપ ક્લાસ પણ ભૂલી જતા અને જેને કહેવાય ને કે અનેક વખત એટીકેટી પણ આપે મેળવી. એટલે નાદુરસ્તી અને સાથે નિષ્ફળતા આ બંને, અને તેમ છતાં અંતે આપ પાછા ફર્સ્ટ ક્લાસ સાથે પાસ તો થયા જ છો. એટલે સફળતાની સીડી એ કંઈ ચિંતાવાળી છે નહીં, થઈ શકે, કરી શકાય, બની શકાય, એવરીથિંગ ઇઝ પોસિબલ જો બ્રેઇન કેપેબલ હોય તો. તો એવો કયો તમારા માટે એ માઇન્ડસેટનો પોઈન્ટ હતો કે તમે એ તરત જ ડિસિઝન લીધું કે નહીં, હવે મારે આ એવરેસ્ટ પર મારા મનને લગામ કરીને એને ચોક્કસ દિશા અને ધ્યેય તરફ લઈ જવું છે? આઈ ગેસ થોડું ફિલ્મી લાગશે, બટ સેમ આઈ વોઝ અનકોન્શિયસ. વન ઓફ ધ હોસ્પિટલમાં આઈ કેન સી, જ્યારે મારી ઓપન આઈઝ થઈ ત્યારે વ્હાઇટ વોલ્સ, એટલે મને ખબર પડી કે હું હોસ્પિટલમાં છું. એન્ડ આઈ હેવ સીન માય ફાધર, લાઈક કાચનો ડોર હતો ને, આઈ હેવ સીન માય ફાધર બિસાઇડ. એન્ડ ફર્સ્ટ ટાઈમ આઈ હેવ સીન હિમ વરીડ
bit of tear in his eyes, and he's very strong man. Yeah, he was raised in army family, so I know how strict he is, how strong he is. Like, but that day I seen him, and I guess that's my turning point. And now I have to wake up for that man. So, yeah. So, how did you go from masters in computer applications to pioneering in something which is called as brain computer interfaces? So, and was this transition planned, or it just happened like gradually, or like, can you share some insights on that? Of course, it was not planned. I was planning to complete my MCA, because that time computers and IT sectors booming. અત્યારે બી છે જ જો કે હવે AI આવી ગયું, I guess. But that time it was booming, and મને એવું હતું કે if I get admissions and everything, then बहुत सारी job મળશે, and I was earning good. That's what my father dreamed of, and that's how I but એ જે 2-3 વર્ષની કન્ટિન્યુઅસ જે મારી મેરાથોન હતી ટુ બેટલ વિથ માય ઓન સેલ્ફ ઓન બ્રેન, સો એ થોડીક એ રીતે ટ્રાન્સફોર્મેટિવ રહી. હા, પણ મને એવું છે કે કદાચ હું ક્યોર થઈ ગઈ, જેમ સરે કીધું એ પ્રમાણે કે ફર્સ્ટ મેં મારી જર્ની તો પતાવી દીધી હતી, ફર્સ્ટ ક્લાસ આવી ગયો તો આઈ કેન હેવ અ જોબ એન્ડ એવરીથિંગ, બટ આઈ ગેસ દેટ્સ નોટ allow my consciousness to do, because પછી મને રિયલાઇઝ થયું કે યાર each and every kid, even 3rd 4th standard kid also facing this, not my level, severe level તો નહીં, but હા, they are also facing stress, depression, anxiety. It's very common to them. કોલેજ લેવલના સ્ટુડન્ટ, સૌથી વધારે સુસાઇડ રેશિયો કોલેજ લેવલના સ્ટુડન્ટ્સમાં થઈ રહ્યો છે. સો આઈ વોઝ લાઈક, વોટ ઇઝ હેપનિંગ ટુ ધ વર્લ્ડ? અને આઈ એમ નોટ ધ ગર્લ કે જે પોતાના I am pure, I am in a healthy, I can sit, I can go to my routine life, and that day triggers me ke nah, I want to work for all the people who are into this space and they don't know what is happening to them. So that's the biggest challenge, I guess, because people are considering ke mental health is something કે જે લોકો mental condition માં હોય, અથવા તો જેને severe level problem હોય, કે જે લોકો ભણી ના શકતા હોય, કે જે લોકો basic need complete ના કરી શકતા હોય, they need someone to support like for any routine work, but એવું નથી. આપ સ્વયં નિર્ધાર તો હતો જ કે હવે બરાબર મારે જાગી જવું છે, મારે મારા મનને આવું માયકાંગલું રાખવું નથી. તો બરાબર તે સમયે આપના ફેમિલી, આપના ગુરુજનો, અધ્યાપક મિત્રો, આપના ખાસ મિત્રો, શેરી મિત્રો, તાળી મિત્રો અને અન્ય સ્નેહીજનો, સ્વજનો, અથવા તો સરકારના પક્ષેથી ડોક્ટર્સ વગેરે હોય, હોસ્પિટલ્સ વગેરે હોય, કે કોની અને કેવા પ્રકારની મદદ મળી? ફેમિલીની વાત કરું તો માય ફેમિલી, આઈ એમ બ્લેસ્ડ to have a family, such family like this. We are like 5 people in my family, including me. My brother is backbone. He is always been with me. My father, he never asked me કે તું કેટલું કમાય છે. He said કે તારે કરવું છે, you do, I'll manage. My mother is like my biggest hero. She's like role model. She taken care of everything, so that's how I can work for this venture. So yeah, and my sister is go-to person. She's like 3 years smaller than me, but she's like my go-to person. And the team member in my company, my startup, like the directors, Hitesh, Paresh sir, many more people, they treat me like a family, they treat me like a small little girl who wants to grow, and they literally happy with my success. So they are like, we don't want anything, we just want you to grow. Correct. So, and government also, there are a lot of government officials, the incubation centers, government support is like next level. You can't survive otherwise as a startup. I am sure ગુજરાત તો સ્ટાર્ટઅપ માટે એક બહુ સારું ઇકોસિસ્ટમ છે. And I would like to add this question કે સ્ટાર્ટઅપમાં તો આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે you usually pull off all-nighters, right, chugging coffee and working hours of 20 hour days. Is it harmful for health? Yeah, of course. Like, yeah, as a startup, as a like જે લોકો બી 11th 12th
ની પ્રિપરેશન કરતા હશે, કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરતા હશે. વી ઓલ આર like right now we are on a suit and but it's always like coffee stains and Correct. pajamas. So yeah, it impact on your sleep. If scientifically the way I But work it does shrink the brain's capacity. Yes, that's what it's impact on a brain. You won't believe there are a lot of research happen. Okay, if you can't get a right sleep, then it causes your in your mental health, of course. Second, your memory. Your short term to long term memory આપણે સૂઈ જઈએ છીએ બટ બ્રેન ચાલતું હોય છે. સો આપણી શોર્ટ ટર્મ ટુ લોંગ ટર્મ મેમરીનું જે કન્વર્ઝન થતું હોય છે એ બી રાત ટાઈમે થતું હોય છે. ગ્રોથ હોર્મોન્સ, there are a lot of scientifically proven research paper are there કે જે prove કરે છે કે if we can't get enough sleep then it impact on your mental and physical health. Correct. So yes, but how you trick because I believe there is, I'll finish it with a small there was a role model કહી શકે, Jai Shetty. He mentioned a very good quote કે place has the always have a energy. So right now we are podcasting, it has the energy to talk about it everything. When we at home sofa પર બેઠા છીએ, we always feel relaxed. અગર ડાઇનિંગ ટેબલ પર we like to eat બેડ પર, એટલે જ આપણે કદાચ પહેલાના પેરેન્ટ્સને ઘણા એવું કહેતા હતા કે બેડ પર બેસીને નહીં વાંચવાનું. કેમ? બિકોઝ એની પાસે એનર્જી છે ટુ ગેટ યુ અ સ્લીપ. સો એવી રીતે. અને ટાઈમ પાસે મેમરી હોય. સો 1:30 વાગે ભૂખ લાગી જાય, રાત્રે 8 વાગે ભૂખ લાગી જાય, સવારે ઉઠવાનું હોય. તમે જોજો કે અગર તમારું ઉઠવાનો ટાઈમ 6 વાગ્યાનો છે અને સન્ડે બી તમારી 6 વાગે એકવાર આંખ તો ખુલી જ જશે, પછી તમે કહેશો કે અરે આજે સન્ડે છે, લેટ્સ સ્લીપ. સો આ બંને વસ્તુમાં એવું થાય છે કે જ્યારે આપણે રાત્રે જાગતા હોય છે, ક્રોનિકલ સાયકલ પ્રમાણે બ્રેન વોન્ટ્સ ટુ સ્લીપ and you are trying to wake him up for some work or something, so it's always impact. Correct. And so brain computer interface, this sounds like a science fiction to me. Can you break it down for our listeners, especially who are from non technical background? How does this technology work? So brain computer interface is itself a word કે જેમાં બ્રેન અને કમ્પ્યુટરનું એક આપણે કનેક્શન કરીએ એને કહેવાય brain computer interface technology. How I utilize that technology? So જ્યારે મેં ચાલુ કર્યું ને તો I discovered 2 problem. First is mental health અને cognitive skills. અત્યારે જો ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં ઘણા બધા કોઝ મેન્શન કર્યા છે કે જેમાં ઘણા બધા સેક્શનમાં કોગ્નેટિવ સ્કિલ્સનું મેન્શન છે. સો કોગ્નેટિવ સ્કિલ્સ એટલે શું? અત્યારે તમે આપણે બધા એકબીજાને ધ્યાનથી સાંભળ્યા છે. સો અટેન્શન ઇઝ વન ઓફ યોર કોગ્નેટિવ સ્કિલ્સ, યોર મેમરી, યોર રિસ્પોન્સ ટાઈમ, યોર રિએક્શન ટાઈમ, યોર પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ, ક્રિટિકલ થિંકિંગ, યોર ઇન્ટેલિજન્સ, દેટ્સ ઓલ આર કોગ્નેટિવ સ્કિલ્સ. અને મેન્ટલ હેલ્થ, ઓફકોર્સ વી નો સ્ટ્રેસ, ડિપ્રેશન, એન્ઝાયટી, પેનિક અટેક્સ એન્ડ મેની મોર. સો આ બધું જ છે ને ઇનવિઝિબલ છે, ઇનટેન્જિબલ છે. સો રાઇટ નાઉ આઈ કેન સે કે કોણ કેટલું ફોકસથી મને સાંભળી રહ્યું છે, જે બી લિસનર જ્યારે બી આ રિલીઝ થશે ત્યારે. અને સેમ if we are talking and the next day I'll try to attempt a suicide and say કે Sweta was very normal on podcast, right? So you can't judge, you can't understand કે બ્રેનમાં શું ચાલી રહ્યું છે. સો પહેલાં મને એ હતું કે આ ઇનટેન્જિબલ છે, જે જોઈ નથી શકાતું, એને કઈ રીતે હું ટેન્જિબલ મેનરમાં લઈને આવું. એન્ડ દેટ્સ વાય યુઝ ધ BCI ટેકનોલોજી, બ્રેન કમ્પ્યુટર ઇન્ટરફેસ ટેકનોલોજી. સો બ્રેન અને કમ્પ્યુટરનું અગર મારા બ્રેનમાં શું ચાલી રહ્યું છે અગર હું કમ્પ્યુટરમાં જોઈ શકું, then it's a win-win. Okay. And the second problem I am identify with this technology is કે meditation ને બધું અગર આપણે વાત કરીએ તો it's like a very long process. અગર તમે 6-8 મહિના મેડિટેશન કરો ને તો તમને કંઈક વિઝિબલ રિઝલ્ટ્સ દેખાય. આપણા અગર સ્પિરિચ્યુઅલ આપણું ભારતમાં જોઈએ ને તો there were like multiple layers, thousands type of meditation, thousands form of meditation. Correct. આપણે બધા જ સ્ટાર્ટ કરીએ મેડિટેશન કરવાનું ને પણ સમહાવ અથવા તરત રિઝલ્ટ ના દેખાય. ને તમે આ જુઓ આ જનરેશન જે આપણી 11th-12th વાળી કે યંગ એડલ્સન્સ ગણીએ, એ લોકોમાં પેશન્સ બિલકુલ નથી. They want everything instant. એટલે શ્વેતાબેન આપની વાત સાથે હું એકદમ સહમત છું કે મનને સ્થિર કરવું એ અશક્ય છે. જેવી આંખ બંધ કરો કે એ દિશાઓમાં ભટકવા માંડે છે. રાઈટ. તો એ સંજોગોમાં આપ કહો છો કે ભારતીય ધ્યાન થોડું વિસ્તારથી, એટલે બહુ જ લાંબી પ્રોસેસ છે. થેરાપીમાં પણ ડૉક્ટર્સ અનેક પ્રકારની દવાઓ આપે છે. એની બધાની સામે તમે જે ઇન્સ્ટ્રુમેન્ટ શોધ્યું છે, તમે જે કમ્પ્યુટર સાથે તમારા મનને જોડ્યું છે, અથવા જે સાધન તમે જે તૈયાર કર્યું છે, એ કેટલે અંશે ઝડપી અને કેટલે અંશે મહત્તમ
વિદ્યાર્થી કે કોઈ પણ મનુષ્ય માત્ર માટે ઉપયોગી છે? મેં કીધું કે આપણું એન્શિયન્ટ ભારત બહુ જ રીચ છે આ બધી વસ્તુઓ માટે. આપણા પહેલાંના લોકોને ક્યાંય આવા પ્રોબ્લેમ નહોતા, કોઈ મેન્ટલ હેલ્થની વાત જ નહોતું કરતું, કોઈને એવું કશો પ્રોબ્લેમ, બિકોઝ દે ગેટ ધ એન્વાયરમેન્ટ એ ટાઈમે એ ટાઈપનું ફેમિલી બોન્ડિંગ હતું. અત્યારે ઇકોસિસ્ટમ જ સ્ટ્રેસ ફ્રી હતી. હા, અને ઘરે ધેર આર પીપલ કે જે ગ્રો કરવામાં, નર્ચર કરવામાં હતા. અત્યારે એવું છે કે વર્કિંગ પેરેન્ટ્સ હોય, દે હેવ ટુ, ઓપ્શન નથી. કિડ વોઝ અલોન એટ હોમ, પાછું સિંગલ ચાઇલ્ડ હોય એટલે there is no like sibling કે એવું બી નથી. સો દેટ લોનલીનેસ એકલી તમે વિચારો કે having just a loneliness, it's a incubation for the lot of causes of mental health. like એના માટે એક પેલું કહેવાય ને, આપણે એને એન્વાયરમેન્ટ આપી રહ્યા છે બિંગ અલોન. પહેલાં બિંગ અલોન ઇટ્સ અ સોલિટ્યુડ. આજે મને બહુ ગમે એકલું રહેવાનું, મને મજા આવે રિસર્ચ વાળા માણસોને એકલું રહેવાનું, રિસર્ચ કરવાનું, ઇટ્સ લાઈક નેક્સ્ટ લેવલ પર. પણ અત્યારના છોકરાઓને એવું છે કે એકલા, ભલે ભીડમાં બી તમે એકલા હોય જ, એમાં જરૂરી નથી. સો એક દેર ઇઝ અ ઇન્ક્યુબેશન સેન્ટર ફોર અ લોટ ઓફ મેન્ટલ હેલ્થના ઇશ્યુઝ. સો આ એક એવું નથી કે પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન. વી આર ઇન ટુ પ્રિવેન્શન, કે એને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકીએ. એવરીબડી હેઝ ધ એબિલિટી ટુ હેવિંગ અ સ્ટ્રેસ. એવી સિચ્યુએશન આવી ગઈ, યુ ફીલ સ્ટ્રેસ. એવી સિચ્યુએશન આવી ગઈ, યુ ફીલ ડિપ્રેસ. તમારું બ્રેકઅપ થઈ ગયું, યુ ફીલ બ્રોક ડાઉન. સો આ બધી સિચ્યુએશન લાઈફમાં આવવાની જ છે, અને તે ટાઈમે બ્રેન ગોન રિએક્ટ ઇન અ સચ અ વે કે ત્યાં. તો અમારા મોડ્યુલ્સ, અમે જે રિસર્ચ કર્યું છે BCI ટેકનોલોજી, શું છે, પહેલાં તો તમને બતાવશે કે તમારો પ્રોબ્લેમ અથવા ક્યાં સોલ્યુશનમાં જરૂર છે, કયા એરિયામાં. ફોર એન એક્ઝામ્પલ, મારું અટેન્શન બહુ જ સારું છે, પણ મારું એવું બતાવ્યું કે કામનેસ બહુ ઓછું છે. સો મને ખબર છે કે હું અટેન્ટિવ તો રહી શકું છું, પણ બિકોઝ ઓફ મારું કામનેસ ઓછું છે, મારી મેમરી નથી બની રહી. સો એવું કેવું હોય છે કે 12 મિનિટ સુધી તમારે બેન્ડ પહેરવાની, EEG કહેવાય ને, જેમ ECG આપણું હૃદય માપે છે, એવી રીતે આ મગજ માપશે. યસ. સો બ્રેન વેવ્સ કેપ્ચર કરીને અમારા જે અલ્ગોરિધમ્સ છે IIT વેલિડેટ કરેલા છે. સો 12 મિનિટની એક્સરસાઇઝથી બહુ જ અમેઝિંગ બનાવ્યું છે કે યુ ડોન્ટ હેવ ટુ યુઝ હેન્ડ, બિકોઝ દેર આર લોટ ઓફ સાયકોમેટ્રિક ટેસ્ટ અવેલેબલ. તો જ તમને ખબર પડે કે તમે સ્ટ્રેસમાં છો, બિકોઝ સામેવાળા ડૉક્ટરને ખબર નથી કે તમે કયા રીઝનથી ને કેટલું સાચું બોલો છો, રાઈટ. સો દેર આર લોટ ઓફ સાઇક, બટ ત્યાં મેનિપ્યુલેશન હોવાનો સિચ્યુએશન થઈ શકે, બિકોઝ પીપલ હેવ અ ટેન્ડન્સી ટુ ઓલવેઝ લુક ગુડ ઇન ફ્રન્ટ ઓફ પીપલ, ઓર આઈધર ઇટ્સ અ પેન ઓફ પેપર, રાઈટ. સો દેટ્સ હાઉ વી સ્ટાર્ટેડ કે અરે એવો કોઈ ટેસ્ટ બનાવી કે જ્યાં બ્રેનને તો મેનિપ્યુલેટ થઈ નહીં શકે, વેવ્સ તો આવવાના જ છે. ફોર એન એક્ઝામ્પલ, દેર ઇઝ અ વર્ચ્યુઅલ કાર, તમે એને જેટલું ફોકસ કરશો ને એટલી સ્પીડમાં ચાલશે. સો તમારું જેટલું અટેન્શન હશે એટલું એ કવર કરીને તમને રિઝલ્ટ્સ બતાવશે. સેમ સ્ટ્રેસ, ડિપ્રેશન. સો એના વેલિડેશનથી ફર્સ્ટ એક રિપોર્ટ જનરેટ થશે, અને આફ્ટર દેટ ધ રીઝન કે સ્પિરિચ્યુઅલમાં એટલા બધા કોન્સેપ્ટ છે. ફોર એન એક્ઝામ્પલ, એક સિમ્પલ કોન્સેપ્ટ કહું, ત્રાટક. હેવ યુ હર્ડ અબાઉટ ઇટ? યા, ઇટ્સ અ વેરી ગુડ લેઝર શાર્પ ફોકસ. અગર તમને જોઈતું હોય તો ત્રાટક ઇઝ ધ બેસ્ટ વે ટુ હેવિંગ અ લેઝર શાર્પ ફોકસ. અને વર્લ્ડમાં આઈ ગેસ આપણી હિસ્ટ્રીમાં વાત કરીએ, દેર આર 3 ઓનલી પીપલ હુ કેન ડૂ દેટ. શબ્દભેદી બાણ વિદ્યા, મતલબ જસ્ટ બાય હિયરિંગ ધ વોઇસ યુ કેન શૂટ ધ એરો, એન્ડ ઇટ લાઈક એકલવ્ય, રાજા દશરથ, એન્ડ પૃથ્વીરાજ ચૌહાણ, રાઈટ. સો I've read those Prithviraj Raso and everything, and then I got to know that they are doing that one kriya for everyone. It's just common, which is Tratak. હવે અત્યારે ક્યાં આપણે દીવો, મીણબત્તી કે લાઈને એક ટક જોઈ રહેવાનું. સો વી ડેવલપ ઇન અ ડિજિટલ વે. કરેક્ટ. સો દેર આર લોટ ઓફ મેડિટેશન. આપણે મેડિટેશન કરીએ તો જેમ સરે હમણાં જ કીધું કે આપણે એવું આંખ બંધ કરીએ ને હજારો થોટ્સ આવવા માંડીએ. સો ઇટ લાઈક when you I say કે don't think about monkey, you will only think about monkey, right? So આ જનરેશનને એક તો ફાસ્ટ જોઈએ છે. સેકન્ડ, મેડિટેશનના થાઉઝન્ડ્સ ટાઈપ છે, કઈ રીતે કરી શકે એ નથી ખબર. સ્લીપ પેટર્ન ડિસ્ટર્બ થઈ રહ્યો છે બિકોઝ ઓફ સોશિયલ મીડિયા, ગેમિંગ. સો કઈ રીતે એવા એન્શિયન્ટ જે આપણા રૂટ્સ છે, એના જે થોટ્સ છે, એને કઈ રીતે ટેકનોલોજી સાથે કનેક્ટ કરી દઈએ. ઓકે. સો ગોઈંગ બેક ટુ ધ રૂટ્સ, યુ ઇન્ટિગ્રેટેડ ધેમ વિથ ધ ટેકનોલોજી. યસ. એક્સેલન્ટ. અને તારા સ્ટાર્ટઅપને IIT ગાંધીનગરનું બેકિંગ મળ્યું, પ્લસ ગૂગલ સ્ટાર્ટઅપના AIમાં પણ આઈ થિંક એને વેલિડેશન મળ્યું. આવા વેલિડેશન્સ જ્યારે કોઈ સ્ટાર્ટઅપને મળે છે, તો હાઉ એક્ઝેક્ટલી ડઝ ઇટ હેલ્પ બિલ્ડિંગ યોર બ્રાન્ડ? That validation helped me to get a lot of government grants. Government helping you, but કેવું છે કે એ લોકો ઇક્વિટી નથી લેતા.
they just give you a grant કે બસ તમે લઈ લો ને work on it, right? But they want two things. One is કેટલું ઇનોવેટિવ છે તમારો કોન્સેપ્ટ, એન્ડ સેકન્ડ ઇઝ કેટલું ઓથેન્ટિક છે. સો વી વેન્ટ ટુ IIT ગાંધીનગર હેઝ દેટ કોગ્નિસાયન્સ ડિપાર્ટમેન્ટ. એ લોકો પાસે 1 CR ના ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે કે જેમાં હું તો 2 ઇલેક્ટ્રોડથી કરું છું. દે હેવ લાઈક 64 electrode, 128 electrode, and they have tested all the formulas which we have developed, the algorithms and everything. So yes, when you got some profound and renowned institute to back કે તમને કહી રહ્યું છે કે this is what people need or this is validated by the science, and what else you want? Correct. It's like cherry on a top. Excellent. સમજી લો કે અમારા હાયરના વિદ્યાર્થી મિત્રો આપ સૌને સાંભળી રહ્યા છે, આપણને સૌને, તો એમની જે જિજ્ઞાસા વૃત્તિ છે, તો એક કોઈક 18 વર્ષનો યુવા મિત્ર અમારો હાયરમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ લેવાવાળો, એ આપની જેમ ટેકનોલોજી ભણેલો નથી, પણ જો એને એમાં વધારે રસ લેતો કરવો હોય તો તમે કોઈ એવી ટિપ્સ આપશો કે આ તમે પણ થઈ શકો, તમે પણ બની શકો, તમે પણ કરી શકો, ભલે ત્રાટક ના કરી શકતો પણ આ ટેકનોલોજીનો તો ઉપયોગ કરે જ, તો એવી ટિપ્સ પ્લીઝ. I guess having a good organized schedule, it's help. મેં એવું જોયું છે કે ઘણા એવા મેન્ટલ હેલ્થના ઇશ્યુ અકર ત્યારે જ થાય છે કે જ્યારે તમારી પાસે કોઈ યુ ડોન્ટ હેવ અ સચ અ શેડ્યુલ. સો તમે તમારી જાતને જેટલું ડિસિપ્લિનમાં રાખશો ને, યુ કેન અચીવ એનીથિંગ. સેકન્ડ, આઈ હેવ 3 P's. વન ઇઝ હેવિંગ અ ગુડ પેશન. પેશન હોવું જોઈએ. મતલબ આજકાલના છોકરાઓને એવું છે કે આજે નવો આઈડિયા આવ્યો, કાલે, ઇટ્સ અ ગુડ થિંગ, બટ એક આઈડિયાને પકડીને એને પેશનેટલી એના પર કામ કરવું, કોઈ બિલીવ કરે ના કરે, બટ યુ સ્ટીક ટુ દેટ આઈડિયા એન્ડ વર્કિંગ ઓન ઇટ. સો બિકોઝ ગવર્મેન્ટ તો છે જ તમને બેક કરવા માટે, જેમ કે SSIPની ગ્રાન્ટ છે. જસ્ટ તમારી પાસે આઈડિયા છે, યુ વર્ક ઓન ઇટ. સો પેશન છે ફર્સ્ટ. સેકન્ડ, પરસિસ્ટન્સ હોવું જોઈએ. લાગ્યા રહેવું પડે, મંડ્યા રહેવું પડે રાત દિવસ. એન્ડ ધ થર્ડ ઇઝ પેશન્સ. હેવિંગ અ ગુડ પેશન્સ. ભલે સક્સેસ થયા, ફેલ થયા, કોઈ સાંભળે છે, નથી સાંભળતું, તમને એમાં કોઈ આગળ રસ્તો નથી મળતો, બટ તો 3 P's આઈ ઓલવેઝ બિલીવ કે અગર કોઈ બી સ્ટુડન્ટ્સ આને ફોલો કરશે, એન્ડ ડિસિપ્લિન, સો દે કેન અચીવ એનીથિંગ. વિદ્યાર્થી મિત્રો, શ્વેતાબેનને ફરી આપણને સૌને યાદ કરાવ્યું છે કે આપણી કોલેજમાં SSIP સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીના એક કોઓર્ડિનેટર શ્રી છે, એક પ્રોફેસર સાહેબ છે. એમને મળો, તમારો આઈડિયા કહો, અને 10-10 ફૂટના 10 કૂવા નથી ખોદવાના, પણ 100 ફૂટનો એક ટ્યુબવેલ બનાવવાનો છે. એ વાત એમણે આ 3 શબ્દોમાં કહી. એટલે આજથી જ જાગી જાઓ. સો સરે બહુ સાચી વાત કરીને તમે એક બહુ સાચો મુદ્દો મૂક્યો વિદ્યાર્થીઓને ટિપ્સ આપીને. તો હું એ જ મુદ્દાને એક અલગ રીતે તમને પૂછીશ કે ઇનોવેટર્સ માટે કોઈ તમારી કોઈ ટીપ ખરી, ખાસ કરીને કોઈ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ તમારા ડોમેનમાં તમે એમને આપી શકો, જેને તમે કદાચ રૂટીન લાઈફમાં ઘણા બધા ઇશ્યુઝ ફેસ કરતા હશો, ચેલેન્જીસ ફેસ કરતા હશો બિઝનેસ તમારા મોડેલની અંદર, તો તમને એવું લાગતું હોય કે આનું કોઈક જો સોલ્યુશન બનાવી દે અથવા આવી જો કોઈ ઇનોવેશન કરી દે તો મારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, તો એવું કોઈ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ ખરું વિચ યુ વુડ લાઈક ટુ ગીવ એઝ અ ચેલેન્જ ટુ ધી અપકમિંગ ઇનોવેટર્સ? ઇટ્સ અ વેરી ટ્રિગરિંગ ક્વેશ્ચન. એઝ અ ઇનોવેટર મને એવું લાગે છે કે યુ હેવ ટુ હેવ અ ગુડ ઓબ્ઝર્વેશન સ્કિલ. સો મેં ઘણા એવા મારા ઇકોસિસ્ટમમાં, લાઈક અમે લોકો ઘણા ઇન્ક્યુબેશન સેન્ટરમાં જતા હોઈએ, આઈ હેવ અ કલીગ્સ કે જે લોકો સેમ ઇનોવેટિવ અલગ અલગ એરિયામાં હોય, બટ મને એવું લાગે છે કે જેવી રીતે મેં MCA કરીને હું અત્યારે આ કરી રહી છું, દેર ઇઝ નો કનેક્શન બિટવીન ધીસ ટુ, બટ હેવિંગ અ ગુડ ઓબ્ઝર્વેશન સ્કિલ કે તમે આમ જોઈ શકો કે ઓ દેર ઇઝ અ પ્રોબ્લમ, હું આનું સોલ્યુશન શોધી શકું છું કે નહીં. સો એઝ અ ઇનોવેટર યુ જસ્ટ હેવ ટુ બી અ ઓબ્ઝર્વર કે you see the problem and you started thinking કે આનું સોલ્યુશન શું હોઈ શકે, કેવી રીતે હું ઇઝી કરી શકું લાઈફ, કઈ રીતે આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાગીને સોસાયટીમાં એક કોન્ટ્રીબ્યુશન આપી શકું. સો આઈ ગેસ દેર ઇઝ નો પર્ટિક્યુલર ફોર મી, બટ હેવિંગ અ ગુડ ઓબ્ઝર્વેશન સ્કિલ, ઇટ્સ વન ઓફ ધ કોગ્નેટિવ સ્કિલ્સ જેના પર આપણે કામ કરી રહ્યા છે અમે લોકો. રૂટ્સમાં જઈને અમુક ટેકનિક્સ પર તમે ક્યુરેટ કરી અને યુ હેવ ઇન્ટિગ્રેટેડ ઇન યોર સોલ્યુશન. સો સિમિલરલી દે કેન ઓલ્સો વર્ક અકોર્ડિંગલી, because તમે કીધું તેમ thousands of ways છે, solutions already prescribed છે, so you can go back to the roots and find the solutions from the roots itself. So I always believe that I am not an innovator, I am a discover, because it's always there.
વાહ. એ હતું જ, એને ખાલી મેં લઈ આવી છું અને ટેકનોલોજી સાથે કનેક્ટ કર્યું છે. સો Correct. યુ કેન બી ધ સેમ લાઈક ધીસ, Correct. કે આપણી હિસ્ટ્રીને ભૂલશો નહીં. તો ગો બેક ટુ અવર રૂટ્સ એન્ડ ત્યાં જ તમને બધા જ સોલ્યુશન મળશે. એક્સલન્ટ. આ તમે શોધખોળ શરૂ કરી, આપે પહેલેથી કહ્યું કે આ પ્રકારે અનકોન્શિયસ થયા વગેરે વગેરે, સો મેની લોંગ હિસ્ટ્રી છે. પણ એવી કઈ મોમેન્ટ હતી કે આ પૃષ્ઠભૂમિમાં નહોતા, મતલબ આ ફિલ્ડ તમારું નહોતું, તેમ છતાં પણ તમે આમાં શરૂઆત કરી? તો એવી રીતે અમારા વિદ્યાર્થીઓ પણ એ પૃષ્ઠભૂમિ કે એ ફિલ્ડના ન હોય, તેમ છતાં શરૂ કરવા માટેનો એક ટર્નિંગ પોઈન્ટ કયો? તો મને એવું લાગે છે કે ઇટ જસ્ટ આઈ ડિસ્કવર માય પર્પઝ. સો દરેકના લાઈફમાં મને એવું લાગે છે કે ઇટ્સ નોટ ફેટેડ, મતલબ ભાગ્ય લખાયેલું નથી, તમારા કર્મથી એ થાય છે. તો લાઈફ ગોનો થ્રો યુ challenges, life gonna throw you the situation, life gonna throw you the tantrums. એનું કામ જ છે ને, એને જ લાઈફ કહેવાય આઈ ગેસ, રાઈટ? સો તમે કઈ મોમેન્ટને પિક કરો છો અને એના પરથી તમે ચોઇસ શું લો છો ને, દેટ્સ વોટ ડિફાઇન્સ યુ. સો મને એવું લાગે છે કે દેર ઇઝ નો સ્ટાર્ટિંગ પોઈન્ટ. મને એવું લાગે છે કે મને મેન્ટલ હેલ્થના ઇશ્યુઝ સ્ટાર્ટ થયા, દેટ વોઝ નોટ માય સ્ટાર્ટિંગ પોઈન્ટ. ઇટ વોઝ લાઈક ધ જર્ની that helped me to discover myself, to help me, because મને ઇકોસિસ્ટમ નથી ખબર, મને આને સ્ટાર્ટઅપ કહેવાય એવું બી નથી ખબર. then right people connected, એક ટીમ બની, we are started working on it, then we discover કે ગવર્મેન્ટ આવી રીતે હેલ્પ કરી રહી હોય છે, because finance is the biggest and that's how government helping so much. So મને એવું લાગે છે કે આ બધું ક્યારેક ખબર પડતી રહી જ્યારે તમે એમાં persistent, તમે, so it's like it's a journey. So તમે જ્યાં બી છો ને, અગર મને એવું લાગે છે કે હું જોબ બી કરતી હોત ને, પણ you have to truthful to your work. સો અગર પૂજા નહીં કરો ચાલશે, બટ ઇફ યુ આર 100% ડેડિકેટેડ ટુ યોર વર્ક, દેન તમને ત્યાંથી જ રસ્તા મળતા જશે. સો જર્ની ઇઝ ઇમ્પોર્ટન્ટ રાધર દેન હેવિંગ અ સ્ટાર્ટિંગ પોઈન્ટ, આઈ બિલીવ. સો ચોક્કસ. મેડમ, સાથે એક એ વાત પણ આપ કરો કે જે લોકો પાસે, આપે તો આઈઆઈટી ગાંધીનગરથી અનેક પ્રકારનું સંશોધન કર્યું, પણ જેમની પાસે આ પ્રકારની લેબ્સ, મતલબ કે એવી પ્રયોગશાળાઓ ઉપલબ્ધ નથી, તો તે વ્યક્તિઓને સાદા ઉપાયો કયા હોઈ શકે? તમે નક્કી તો કર્યું હશે કે આ કરવું જ છે, અને કે પહેલા જ દિવસે તમે ગાંધીનગર ને એ પહોંચ્યા હોય, એ પહેલા તમે એવા કયા પ્રયોગો કર્યા હશે? મને એવું લાગે છે કે હું સાયન્સ બેકગ્રાઉન્ડથી છું, સો મને ઓફકોર્સ અમે લોકો જે બીસીઆઈ ટેકનોલોજી પર કામ કરીએ છીએ, ઇટ્સ અ ટેક, એમાં ઇસી લેવલનું નોલેજ હોય, એન્જિનિયરિંગ લેવલનું નોલેજ હોય, એ જ લોકો કરી શકે. સો મને એવું છે કે જ્યારે તમને કોઈ આઈડિયા આવ્યો ને કે મારે આના પર કામ કરવું છે, દેન યુ ડિસ્કવર કે તમારી આજુબાજુ શેની જરૂર પડશે. સો ફોર એન એક્ઝામ્પલ, એઝ અ સીઈઓ, એઝ અ ફાઉન્ડર, હું એવું ના કહી શકું કે મને અકાઉન્ટ્સમાં યા ઈબીટા શું કહેવાય નથી ખબર પડતી. You have to have a basic knowledge, but you can't be expert. Your expertise, my expertise, my research. So I have to be stick to that. Otherwise, સક્સેસ નહીં મળે, બિકોઝ તમે દરેક જગ્યાએ એક્સપર્ટ થઈ જ ના શકો. સો મને એવું છે કે તમારા જે અત્યારે યંગ છો ને, દેર ઇઝ અ ગુડ ચાન્સ, સ્ટાર્ટ કરો, ફેલ થાવ, સ્ટાર્ટ કરો, ફેલ થાવ, બિકોઝ અત્યારે કોઈ રિસ્પોન્સિબિલિટી નથી, લાઈફ હજુ કશું તમને એવા મોટા ચેલેન્જીસ આપ્યા જ નથી. સો ઇટ્સ અ બેસ્ટ ટાઈમ. અને તમે કદાચ એવું થાય કે ચલો મને આઈડિયા છે ને એના પર, સો તમે જઈને તમારા પપ્પાને કહો કે પપ્પા 1 લાખ રૂપિયા આપો ને મારા, ચાલો, he won't give you. Though you are a son or daughter, he won't give you, right? But સરકાર આપે છે, right? Excellent. So I think that is what you are saying કે ભાઈ રિસ્ક લેતા બી હો નહીં, રિસ્ક હે તો ઇશ્ક હે. હા, અને ઇશ્ક એવી સાથે, મતલબ એ ટાઈમ હોય કે જ્યાં રિલેશનશિપ બિલ્ડ થવાના ચાન્સીસ, બટ ઇશ્ક એવી વસ્તુઓ સાથે, એવા લોકો સાથે કરો, ફ્રેન્ડશિપ એવી બનાવો કે રાઇટ માઇન્ડેડ પીપલ હોય. કે માનો કે તમને એવો આઈડિયા આવ્યો કે આ ટેકનોલોજી પર કામ કરવું છે, માનો ચલો ને બીસીઆઈ પર જ કોઈ છોકરાને આઈડિયા આવ્યો કે હું આના પર વધારે એક્સ્ટ્રા કરી શકું છું, રાઈટ? સો પીપલ ફાઇન્ડ કરો, તમારા ફ્રેન્ડ્સ એવા હોવા જોઈએ કે જેને આનું બી નોલેજ હોય, કોઈ બીજાને બીજાની એક્સપર્ટીસ, એન્ડ દેટ્સ હાઉ ધ 3 or 4 પીપલ કમ ટુગેધર, હેવિંગ અ ગુડ ડિસ્કશન. અને જે યંગ માઇન્ડ્સમાં જે પેશન હોય છે ને, મેં નથી જોયું ક્યાંય. મારી પાસે ઇન્ટર્ન્સ કામ કરતા હોય છે, હાઈ બીવીએમ જેવી કોલેજીસના, આઈ એમ બ્લેસ્ડ. એ લોકો પાસે પાવર છે, એ એનર્જી છે, એ ઇનોવેટિવ આઈડિયાઝ છે, અને એટલું શીખવાની ધગશ હોય છે ને. So what's your advice to them? એ જ કે just go ahead,
ફાઇન્ડ અ પીપલ રાઇટ માઇન્ડેડ લાઈક યુ અને બસ મેક અ ટીમ, બાકી તો બધું ગવર્મેન્ટ અને ભગવાન જોઈ લેશે. સોસાયટીમાં એક પ્રકારની માનસિકતા છે કે આ તો ન્યુરોલોજિકલ પેશન્ટ છે અને બીજી બાજુ તમે ટેકનોલોજીની પણ વાત કરો છો. તો આ બંને વચ્ચે સોસાયટીના મનમાં જે ચાલતી ગેપ છે, વિદ્યાર્થી મિત્રો સાંભળી રહ્યા છે કે હવે આ મન બંધ થઈ જાય અને એને કમ્પ્યુટર માપે અને એ વરી પાછું હતું એવું તંદુરસ્ત થઈ જાય અને શ્વેતાબેનની જેમ ઇન્ટરવ્યૂ આપતું થઈ જાય, એવું હાઉ ઇટ ઇઝ પોસિબલ? તો એના વિશે એમને જરા કહેશો, આ ગેપ તમે કેવી રીતે ફીલ કરી? તો મેં કીધું એ પ્રમાણે કે આઈ ગેસ મેં જ્યારે ચાલુ કર્યું ને ત્યારે મને 2-3 ગેપ દેખાઈ હતી. પહેલી કે દેખાઈ નથી રહ્યા પ્રોબ્લેમ, મતલબ ઇટ્સ અ ડિઝાસ્ટર પણ યુ કાન્ટ સીન ઇટ. ખબર જ નથી કે કયા લેવલ છે. અહીંયા કદાચ આમ પેરોમીટર હોય તો કેવું કે આ 70% ટેન્શન, 60% એસી અને મારું 0 કેવી રીતે, રાઈટ? સો ઇટ્સ કાન્ટ બી વિઝિબલ. અને આપણો ઇકોસિસ્ટમ ઓર સોસાયટી કહીએ ને, સો દે આર મોર ઓન અ સિલેબસ સેન્ટ્રિક. દે વોન્ટ ધેર કિડ્સ ટુ બી હેવિંગ અ ટોપ ને એવી રીતે, પણ દે ફોરગેટ અબાઉટ ધેર બેઝિક સ્કિલ્સ. કે અત્યારની હવે ફ્યુચર ટેકનોલોજી તમે જુઓ કે એવરીથિંગ ગોના રન બાય મશીન. સો એઝ અ હ્યુમન શું કામ રહેશે આપણા માટે? પણ એ જ ત્યારે જ સ્કિલ કામ આવશે કે તમારે કેટલી કેપેબલ છો કે મશીન સાથે કામ કરાવી શકો. અમે આજે જ વાત કરતા હતા કે ઇવન વિથ ધીસ ઇન્ક્રીઝ ઓફ AI, વી એઝ અ મેન્ટર્સ, અમારો પણ ભૂમિકા કદાચ મેન્ટરની સાથે સાથે મોટિવેટરની થઈ જશે. બિકોઝ ઇન્ફોર્મેશન તો સ્ટુડન્ટ્સ અને ગમે ત્યાંથી અવેલેબલ થઈ જશે, બટ સાયકોલોજીકલી દે વિલ નીડ અવર હેલ્પ. ધ એક્સપિરિયન્સ યુ આર ગેટિંગ, એ કોઈ તમને AI નહીં આપી શકે. અને સેકન્ડ પ્રોબ્લેમ આઈ હેવ ડિસ્કવર ઇઝ ધેર ઇઝ સ્ટીલ સ્ટિગ્મા એન્ડ ટેબુ ઇન સોસાયટી. ધ વે યુ આર સેડ ઇટ્સ અ ન્યુરોલોજિકલ પ્રોબ્લેમ અથવા કોઈ એને મેન્ટલ કેટેગરી, પીપલ આર નોટ વિલિંગ ટુ ગો ટુ ધ સાયકોલોજિસ્ટ ઓર સાયકાટ્રિસ્ટ ઓર અ કાઉન્સલર ઇવન. અને આ યંગ એજમાં એ લોકોના કાઉન્સલર કોણ હોય? એમના ફ્રેન્ડ્સ. અને એમને એ જ સલાહ આપે જે એમને સાંભળવી હોય. સો આઈ બિલીવ કે સમ ટેકનોલોજી સોલ્યુશન્સ, અમારી એપ બી લોન્ચ થઈ રહી છે અને ગવર્મેન્ટ ઇઝ હેલ્પિંગ અ લોટ ફોર ધીસ. સો મને એવું લાગે છે કે ઘરે બેઠા સોલ્યુશન હોય, જેમ કે તમે મેડિટેશન નથી કરી શકતા ફોર એન એક્ઝામ્પલ, સો યુ જસ્ટ હેવ ટુ, વી આર વર્કિંગ ઓન ફ્રિક્વન્સી. સો મેડિટેશન કરતી વખતે તમારા બ્રેનમાં કઈ ફ્રિક્વન્સી જનરેટ થાય છે. સો અગર હું તમને એ ફ્રિક્વન્સી આપું તો યુ ડોન્ટ હેવ ટુ ડુ મેડિટેશન, ઓટોમેટિક યુ ડિરાઇવ ટુ ધ મેડિટેશન સ્ટેટ. સો તમને 6-8 મહિનાની જરૂર નથી. તમે રાત્રે 12 વાગ્યા સુધી ભલે વિડીયો ગેમ રમતા હોય કે સોશિયલ મીડિયા પર હોય, જેન્યુઅલી રીડ કરતા હોય, પણ તમે 12 વાગ્યા સુધી જાગ્યા, યોર સ્લીપ ઇઝ ડિસ્ટર્બ. what we can do. So રાત્રે જ્યારે સૂતા હોય ને ત્યારે ડીપ ડેલ્ટા વેવ્સની સ્લીપ પ્રોડ્યુસ થતી હોય, દેટ્સ હાઉ યુ ગેટ ધ પ્રોડક્ટિવ સ્લીપ. સો અમે એવા મ્યુઝિક્સ ડેવલપ કર્યા છે કે વેન યુ આર સ્લીપ, 2 વાગે સૂઈ જાઓ, 3 વાગે સૂઈ જાઓ, યુ જસ્ટ હેવ ટુ લિસન ટુ ધોઝ મ્યુઝિક. It's a very soothing sound and with the frequency. So you will get that within 2-3 hours, you get that 6 to 8 hours of deep delta wave sleep. So when you wake up, it's the same fresh morning for you. Same power naps. That is excellent technological intervention. And that's what I do. Yeah. And so great. But so like if we go back, જેમ આપણે શરૂ કર્યું કે તારા ફેમિલીને જ્યારે તે કીધું કે I want to do business rather than doing a job, તો એ લોકોનું શું વાઇબ હતું કે ના તું જોબ જ કર કે પછી ગો હેડ? પહેલાં તો એ લોકોની વાઇબ જ નથી કે આ છોકરી કશું બી કરી શકશે. ધ વે આઈ પાસ. સો માય ડોક્ટર સજેસ્ટેડ મી કે યુ કાન્ટ વર્ક, અને IT ઇઝ લાઈક 8 to 9 hours you have to work. I can't work because of my back issue and multi more things. So they suggested me કે you can work 3-4 hours if you want to, otherwise you won't work. It's okay. Just try to focus on a recover એવી રીતે. અને 3 વર્ષ સુધી મેં વર્લ્ડ સાથે કોન્ટેક્ટ જ નહીં કરેલો. I have a limited friends, but blessed with friends. જ્યારે એ ટાઈમે હતા, they helped me a lot. Second home is hospital. I never interact with the world. So for me, going back to that world with lot of judging, it's next to impossible. And kids, what else? એ લોકો એવા છે કે જે તમને without judgment accept you the way you are. So I started with a small job કે જ્યાં આગળ આવી જ રીતે brain enhancement courses ને એવું ચાલતું હોય ને. I guess you believe in your journey. So my parents said કે don't do anything. But I guess I was destined to do this. Correct. I found my purpose. So job is also a way to reach to
entrepreneurship. So friends, I think we move on to the next segment, which is rapid fire round. Hi everyone, my name is Yesha Rana and I study at the Government Commerce College Sector 15 Gandhinagar, and I have some rapid fire questions for you, Sweta ma'am. One word to describe your journey so far. Blessed. Okay. A tech innovation you wish you had invented. A time machine. I want to go back to 2021 when I met first time our honorable Prime Minister, sir. So somebody please invent the time machine. Excellent. Excellent. Very nice. Okay, if you weren't an entrepreneur, what would you be doing instead? Honestly, the way I raised, I guess I gonna be a super best housewife. But I guess I'm destined to work with. So I guess, अगर entrepreneur ना होती तो कहीं ना होती. Would have been a housepreneur. I'm destined to be this place. I'm blessed. I'm a chosen one. I'm not taking that pride to myself, but I'm the chosen one, and God give me that opportunity or challenge, or you can say the work. So I have to finish it. So I'm gonna be entrepreneur. Yes. For your preferred morning routine, coffee or meditation? Of course, meditation. Okay. One book, movie or TED talk that changed your perspective. One book, I guess, Think Like a Monk by Jay Shetty, yes. Yeah, it was one of my favorite, and it's like for the youth. You got a lot of practical insights from it. And one movie, of course, MS Dhoni. I love him. Yeah. And a TED talk that you might be interested in? I've heard a lot of TED talk, but there are multi more. But I guess this gonna be my favorite TED talk, I guess. Thank you. And funding versus bootstrapping, what's your choice and why? I guess bootstrapping. We've been bootstrapping, and as I mentioned, government is helping us, the startup like us. So tamne, when it comes to the funding, it helps you, but you lost your ownership in some sort of way. So I always believe for a young entrepreneurs or who wants to start a journey, go with the bootstrapping, take a help from the government, and then eventually when you reach to at certain level, then you can of course go for the funding part. So initial bootstrap. Makes sense. Excellent. Honestly, your journey has been so inspiring so far. I've been listening to everything. It's good. શ્વેતાબેન, વિદ્યાર્થીઓ માટે અને ખાસ કરીને આપણા સમગ્ર ગુજરાતીઓ, ભારતીયો અને પ્રત્યેક માનવીઓ માટે આપણે બહુ અદ્ભુત ઇન્સ્ટ્રુમેન્ટ શોધ્યું છે. છેલ્લે તો વિદ્યાર્થી મિત્રો પ્રતીક્ષા કરી રહ્યા છે કે હવે આ ઇન્સ્ટ્રુમેન્ટ એમને જલ્દી મળે. આજે તમારી પાસે એ પ્રોડક્ટ તમે વિદ્યાર્થીઓ સુધી અથવા મનુષ્ય એ પ્રકારના માણસો સુધી પહોંચાડવી હોય તો એના માટે કેવો પ્રયત્ન ચાલે છે તમારો? કદાચ લાખ, 2 લાખ, 5 લાખ, 6 લાખ તમે બનાવતા હશો એ પ્રમાણમાં, પણ એને વધારેમાં વધારે મહત્તમ કેવી રીતે બનાવાય, અને બીજું તમે કેવી રીતે, તમે હમણાં ટીમ્સની વાત કરો છો, તો એવા મારા કેટલાય વિદ્યાર્થીઓ પ્રતીક્ષા કરીને બેઠા હશે, ખાનગીમાં મનને સમજાવતા હશે કે ક્યારે શ્વેતાબેન મળે, મારે આવી વાત કરવી છે, હું પણ અંદરથી આ પ્રકારનો છું. તો એના માટે આપણે શું પ્લાન કર્યો છે? કેવી રીતે તમે આ તમારું ઇન્સ્ટ્રુમેન્ટને, એની પ્રોડક્ટિવિટી કેવી રીતે વધારશો, વિદ્યાર્થીઓ સુધી કેવી રીતે પહોંચશો અને એમની જરૂરિયાતને કેવી રીતે સંતોષશો? So I guess when she mentioned about government Commerce College. Commerce College. We got one of the Government of Gujarat project where we got the 5 prestigious colleges. અમદાવાદની એમાં ગવર્મેન્ટ ઓફ લો કોલેજ હતી, સાયન્સ એન્ડ આર્ટ્સ હતી, સો આઈ મિસ્ડ યોર્સ, સેપ્ટ હતી, બીકે સ્કૂલ ઓફ મેનેજમેન્ટ અને એલડી એન્જિનિયરિંગ. So I guess government is also helping us. They want to know કે youthની mental health અત્યારે કયા લેવલે છે. So in terms of we have our own app, so they can download it and they can have a good impact over it. Second, instrument is something અમે લોકો અત્યારે third party buy કરી રહ્યા છે, but the way Honorable Modi sir's dream, Skill India, Make in India, so we gonna make it our own first time કે જે ઇન્ડિયામાં બેન્ડ બનશે, બ્રેઇન બેન્ડ, અને એનું already we got the basic funding for it and we gonna do it. So
within a 6 to 8 months એવું હશે. The problem is marketમાં there are a lot of people who are working on this technology. I guess not lot of, very few people. But the price of the band, because it's a ECG type machine છે, everything it's a machine, EEG, it's a very high. So જ્યારે મને એવું લાગે છે કે એઝ અ એન્ટરપ્રેનર જ્યારે હું એ હાઉસહોલ્ડ છે અફોર્ડેબિલિટી, બિકોઝ આપણી સૌથી હાઈએસ્ટ પોપ્યુલેશન ઇઝ ધ મિડલ ક્લાસ, અને જ્યારે આપણે એ લોકોની રેન્જમાં, અને મને એવું લાગે છે કે આપણે જે લોકો છીએ કે જેને સૌથી વધારે જરૂર પડે છે. સો અગર એ લેવલે બેન્ડ, અને તો ફોર એન એક્ઝામ્પલ આપણે ચાર અહીંયા બેઠા છે, વી વોન્ટ ટુ સી કે પ્રોડક્ટિવિટી ઓફિસમાં બેસીને કેટલી છે, અથવા મેડિટેશન કરવું છે, સવારે તમે બેઠા છો મસ્ત 7 વાગે 8 વાગે વોટેવર, તમે બેન્ડ પહેરેલી છે, તમે એપ ચાલુ કરો છો, મ્યુઝિક વાગી રહ્યું છે, તમે મેડિટેશન કરો છો, અને આફ્ટર 15 મિનિટ્સ ઇટ ગિવ્સ યુ કે તમે કેટલા % તમારું બ્રેઇન શાંત હતું. એન્ડ ધેટ્સ ગીવ યુ દેટ મોટિવેશન કે અરે નેક્સ્ટ ડે કાલે વધારે, હા આજે મને થોટ્સ આવ્યા હતા કાલે વધારે. યુ આર સ્લીપિંગ, અત્યારે જે રીતે ફોનમાં મોનિટર થઈ રહી છે એવી જ રીતે તમે એકચ્યુઅલ બ્રેઇનમાં કેટલું પ્રોડક્ટિવ સ્લીપ થઈ રહ્યું છે, તમે 2 કલાક કામ કરી રહ્યા છો પણ એકચ્યુઅલ તમારું બ્રેઇન કેટલું ફોકસ અને અલર્ટ હતું. સો એ બધી જ વસ્તુ જ્યારે ધ વે વી આર મેઝરિંગ ધ ફિઝિકલ હેલ્થ, જેમ કે આપણે કેવું છે કે અત્યારે આ સ્ટિગ્માને મારે બ્રેક કરવો છે, બિકોઝ યુ ગોટ મી ધીસ પ્લેટફોર્મ, આઈ એમ વેરી ગ્રેટફુલ ટુ ધીસ ઓપોર્ચ્યુનિટી. આપણે જીમ જઈએ છીએ, વોક કરીએ છીએ, ઓર બેઝિક બોડી માટે કરી રહ્યા છે, આપણે એને એવું નથી કાઉન્ટ કર્યા કે આને પ્રોબ્લેમ છે. બટ વેન ઇટ કમ્સ ટુ મેન્ટલ હેલ્થ, આપણને એવું લાગે છે કે આઈ કાન્ટ સે ટુ ધ પીપલ ગોના જજ મી, અથવા હું ના વાત કરી શકું આના વિશે. ઇવન પેરેન્ટ્સ સાથે બી કોઈ વિલિંગલી નથી વાત કરી રહ્યા. સો મને એવું લાગે છે કે ધ વે વી આર મેઝરિંગ અવર ફિઝિકલ હેલ્થ, અને સેમ વે વી ગોના મેઝર ધ મેન્ટલ હેલ્થ. Correct. So that's what we gonna And you very beautifully you have leveraged data science with the health tech industry. So it's your journey has been really inspiring. That was an incredible podcast. Thank you. તો મિત્રો, આપણી સાથે હતા આજના યુવા એન્થુ, અને જેને કહેવાય ને સ્ત્રી સન્માનની જે ભારતીય ભાવના છે એમાં પ્રત્યેક આપણી દીકરીઓને, નારીઓને, સન્નારીઓને પ્રવૃત્ત કરનારા એક મનને માપવાનું મશીન શોધેલા ઉદ્યોગ સાહસિક એટલે શ્રી શ્વેતા પ્રજાપતિ. આપ સૌ પ્રતીક્ષા કરો, વિધિન શોર્ટ ટાઈમ આપણી વચ્ચે એ એટલા અઢળક મશીનો મૂકી દેશે કે આપણે આપણા મનને તંદુરસ્ત બનાવી શકીશું, કદાચ એને વધારે હેલ્ધી બનાવી શકીશું, આપણે ઈચ્છા પ્રમાણેનું કામ એની પાસેથી લઈ શકીશું, ઓછો ટાઈમ આપીને વધારે પ્રોડક્ટિવિટી મેળવી શકીશું, અને ફરી પાછા મહામાનવ બનવા તરફની આપણો ગોલ છે, લક્ષ્યાંક છે, અને વિશ્વગુરુ તરફની આપણી જે દોડ છે એને પૂરી કરવા માટે આપણે કટિબદ્ધ બનીશું. તો સ્ટુડિયોમાં ઉપસ્થિત આપનું શ્વેતાબેન પુનઃ આભાર વ્યક્ત કરું છું, શિક્ષણ વિભાગ તરફથી, અમારી કેસીજી કચેરી તરફથી, અને અમારા બંને સંધાન અને ઇનોવેશન ક્લબ તરફથી. આપ સૌ મિત્રોને પુનઃ આવતા એપિસોડમાં ફરી મળીશું. સૌનો ધન્યવાદ, આભાર, નમસ્કાર.